નમસ્તે સરસ્વતી દેવી. ઓકે. હરે કૃષ્ણ. અવાજ આવી રહ્યો છે મારો? હરે કૃષ્ણ માતાજી, દંડોત પ્રણામ. હરે કૃષ્ણ, સાદર પ્રણામ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી. આજે અધ્યાય 2 ની ચર્ચાઓ કરવા માટે આપણે સૌ ભેગા થઈ ગયા છે. જે લોકો મને વિડીયોમાં જોવાઈ રહ્યા છે, પરેશ શાહ પ્રભુજી, આશા રાણા માતાજી, કિંજલ માતાજી, ગેલેક્સી 820, શશી ઉદેસી માતાજી, દિવ્યેશ પ્રભુજી, હેમલતા સોરઠિયા માતાજી, અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ છે. આપણે અને તમારું સ્વાગત છે કે તમે બીજા દિવસે પણ આટલા પ્રાઇમ ટાઈમમાં જોડાઈ ગયા છો. 18 દિવસનો આપણે ગઈકાલે સંકલ્પ લીધો ને. એકચ્યુઅલમાં બહુ કઠિન સંકલ્પ છે કે 18 દિવસ 8 વાગે એટલે જવાનું જ. હા ને, આપણે બધા કામ મૂકીને. ઓકે, તો આપણે રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને મંગળાચરણથી શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणलघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते. तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम राम हरे राम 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 हरे राम हरे. हरे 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 कृष्ण कृष्णा. हरे कृष्ण. આપ હરે સૌનો કૃષ્ણ. ખૂબ હૃદયપૂર્વકનો મિનિટ હા. ઓકે, આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી. ભગવદ્ ગીતાને સમજો 18 અધ્યાયમાં, અને આજે બીજા દિવસે આપણે બીજા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે આપણે સૌ મળી ગયા છે. ઓકે, તો ગઈકાલે પણ આપણે જોયું યુદ્ધ ભૂમિ, હે ને, કે ત્યાં આગળ બધી પરિસ્થિતિ, એક પિક્ચરનું સીન ક્રિએટ થતું હતું. 3 જણાની મનોસ્થિતિ આપણે જોઈ. અર્જુનજીના આગળ યુદ્ધ ન કરવા માટેના 5 કારણો જોયા. તો આજના અધ્યાયનું નામ શું છે? બરાબર, આજના અધ્યાયનું નામ છે ગીતાનો સાર. બરાબર, કેમ આને ગીતાનો સાર કીધો છે? એટલા માટે ગીતાનો સાર કીધો છે કારણ કે મેન જે ગઈકાલે આપણો જે સીન ક્રિએટ થયો હતો ને મૂવી બનવા માટેનો, આગળ એ કરવા માટે આજે હીરોની એન્ટ્રી થશે. આખી મૂવી હવે આગળ ચાલુ થશે. બરાબર ને? તો શું હતું? એ 5 કારણો હતા. એ 5 કારણોના જવાબ એટલે આપણી આખી ભગવદ્ ગીતા. બરાબર, તો આખી ભગવદ્ ગીતા તો ખાલી બીજા અધ્યાયમાં આવી જાય છે, તો પછી 18 અધ્યાય સુધી જવાની શું જરૂર છે? ભગવાને એ વખતે કઈ એવું અર્જુનજીને એવું નતું કીધું કે ચાલો અધ્યાય 1 એટલે આ, અધ્યાય 2 એટલે આ, અધ્યાય 3. એ તો ભગવાન અને અર્જુનજી વચ્ચેનો સંવાદ આખો હતો. આ તો આપણા આચાર્યોએ આપણને અધ્યાય વાઇઝ આપણને વચ્ચે વચ્ચે સારી રીતે આપણે સમજી શકીએ એ માટે આપણને કરીને આપ્યું છે. તો આખો આ સંવાદ છે કે 2.7 થી, બરાબર, આજે બીજા અધ્યાયના 7મા અધ્યાયથી એકચ્યુઅલમાં જે ભગવદ્ ગીતાના જે 6 કારણો અર્જુનજીના છે એનો જવાબ ભગવાન આપી રહ્યા છે. અને આખા
પછીના જે અધ્યાયો છે એના અંદર બીજું કાંઈ જ નથી, પણ બીજા અધ્યાયના અંદર જે કાંઈ પણ જવાબ આપ્યા છે એ બધા જવાબને ડિટેલમાં એમને ડિસ્ક્રાઇબ કર્યા છે કે આપણને સારી રીતે ખબર પડી જાય. ઓકે, તો ગીતાનો સાર, બરાબર. આપણે આજે ઘણું બધું જોઈશું. તો અર્જુનને યુદ્ધ ન કરવા માટે આપણે થોડું ગઈકાલનું થોડુંક રિવિઝન કરી લઈએ, બરાબર. તો 5 કારણો કયા કયા હતા યુદ્ધ ન કરવા માટેના? ચાલો. કઈ 5 દલીલો હતી અર્જુનજીની કે એમને એવું કીધું હતું કે મારાથી યુદ્ધ નહીં થાય? કરુણા, માતાજી, કરુણા, પછી પાપનો ભય, પાપ, પાપનો ભય, પછી કોઈ કૌટુંબિક આનંદ નથી, કોઈ આનંદી આનંદ કૌટુંબિક નથી, પરંપરા, કૌટુંબિક કૌટુંબિક પરંપરા, અનિર્ણયતા. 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 હરી બોલ, તમને બધાને ખૂબ સરસ આવડે છે, હા ને? ખૂબ ખૂબ ધન્યવાદ. તો અર્જુનજીને યુદ્ધ ન કરવા માટેના આ 5 કારણો હતા: કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરા અને અનિર્ણાયકતા. તો હવે આજે ભગવાન એમને આ 5 પ્રશ્નોના 5 જવાબ આપે છે. શું જવાબ આપે છે? કરુણાની સામે ભગવાન કહે છે કે આપણે શરીર નથી, આત્મા છીએ, બરાબર. એનું ડિટેલમાં આવશે આગળ. પછી કે છે કે કોઈ આનંદ નથી, તો એના માટે શું કે છે કે ભાઈ તારી પાસે તો 2 વસ્તુ છે, કાં તો તું હારી જઈશ તો જીતી જઈશ. હારી જઈશ તો શું મળશે તને? સ્વર્ગની પ્રાપ્તિ થશે. કેમ સ્વર્ગની પ્રાપ્તિ થશે? બોલો. આ યુદ્ધ હારી જશે તો કેમ સ્વર્ગની પ્રાપ્તિ થશે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, બોલો. કારણ કે તે કુરુક્ષેત્રનું મેદાન છે એ ધર્મ ક્ષેત્ર હતું એટલે. હરી બોલ. કુરુક્ષેત્રનું મેદાન છે એટલે લોકેશનનો પ્રભાવ છે ને, બરાબર. ગઈકાલે આપણે વાત કરી હતી એમ કે ત્યાં તો આશીર્વાદ મળેલા છે દેવોના કે અહીંયા ગાડી જે કાંઈ પણ હણાશે એ બધાને સ્વર્ગ પ્રાપ્ત થશે, બરાબર. તો એ લોકો જે પણ હણાય છે, જે હારી જશે એ લોકોનું મૃત્યુ થશે તો પણ સ્વર્ગની પ્રાપ્તિ થશે, અને જીતી જઈશ તો આ બાજુ તો આખું રાજ્ય તો છે જ એમને મળવાનું. ઓકે. પછી છે પાપનો ભય, બરાબર. તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે ભાઈ ભક્તિ પ્રવૃત્તિમાં કોઈ પાપ લાગતું નથી, અને આપણે આગળ પણ ભણ્યા હે ને 6 પ્રકારના આતતાઈઓ, એ લોકોને મારવામાં પણ કોઈ પાપ લાગતો નથી. એટલે ભક્તિ પ્રવૃત્તિ જે અધર્મ કરે છે, બરાબર, એ લોકોને મારવામાં આપણને કોઈ પાપ લાગતો નથી. ભગવાન જે કહે છે, જેમાં ભગવાન સેન્ટરમાં છે, એ કામ આપણે જ્યારે કરીએ છીએ ત્યારે આપણને કોઈ પાપ લાગતું નથી. પછી આગળ ડિટેલમાં આવશે હજી. પછી કૌટુંબિક પરંપરાનો નાશ, તો એમાં ભગવાન કહે છે કે વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ બનો, બરાબર. તો શું છે? પરંપરા તૂટી જાય, હા ને, તો સ્ત્રીઓ એકલી હોય, બરાબર. તો ત્યાં આગળ શું થાય? વર્ણશંકરો પેદા થાય, હે ને. એક તો કુટુંબના અંદર કોઈ હોય નહીં આગળ પરંપરાને વધારવા માટે. બધો આનું આપણે ડિટેલના અંદર પણ હજી આગળ જોઈશું, અને લેવલ 2 ના અંદર તો હજી પણ સારું એવું ડિટેલમાં અંદર આવે છે. પછી છે અનિર્ણાયકતા, બરાબર, કે હવે શું કરવું એના માટે ખબર નથી પડતી. તો શું થાય છે? દ્રઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરો, કઈ જ નથી. શરણાગતિ સ્વીકારીને આપણે જે કે છે ભગવાનના જે રસ્તા છે એ જ પ્રમાણે આપણે ચાલીશું દ્રઢ નિશ્ચયથી, તો આપણને ચોક્કસપણે આપણે નિર્ણાયકતામાંથી બહાર નીકળી અને આપણે કોન્ફિડન્સથી આગળ વધીશું. જોઈશું આપણે આગળ શું છે. તો આગળના અધ્યાયમાં શું હતું કે ધૃતરાષ્ટ્ર જે છે એ સંજયને પૂછે છે કે ભાઈ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિમાં શું થાય છે. તો હવે સંજયજી એને એ વસ્તુ ડિસ્ક્રાઇબ કરે છે કે ભાઈ શંખ ફૂંકાયા છે, અને અર્જુનજી હવે છેલ્લે શું કે છે કે અર્જુનની અવસ્થા તો આવી થઈ ગઈ છે, એને તો બાણ નીચે મૂકી દીધા છે, કાપી રહ્યો છે, અને ભગવાનને એવું કહે છે કે મારાથી તો યુદ્ધ થશે નહીં. તો જે ધૃતરાષ્ટ્ર છે ને થોડો ખુશ થઈ ગયો કે હાસ, ચલ હવે છોડી દેશે રાજ્ય અને મારા બાળકોને આપી દેશે, એટલે કે કૌરવોને સોંપી દેશે. હવે આ વસ્તુ ખબર પડી એટલે હવે સંજયજી એને શું કે છે કે બીજા અધ્યાયના અંદર ભગવાન કૃષ્ણ અર્જુનજીને કેવી રીતે પ્રેરિત કરે છે યુદ્ધ કરવા માટે, એ હવે આપણે આગળ જોઈશું. તો અર્જુનને તેના પોતાના ગુરુ અને દાદા સાથે યુદ્ધ કરવાનું કહેવામાં આવ્યું. શું ઇતિહાસમાં આવું કોઈ બલિદાન આપ્યું છે? બોલો. ભગવાન માટે કોઈએ બલિદાન આપ્યું છે? અહીંયા ગાડી કે છે કે આ સામે તો જુઓ મારા દાદા છે, ને મારા સગાવાલા છે, મારા ગુરુજનો છે, મારા ભાઈઓ છે, મારા ભાઈના છોકરાઓ છે, કેટલા બધા લોકો એની સામે હતા, અને ભગવાન એવું કે જા તારે આને મારવાના છે, યુદ્ધ કરવાનું છે, મારી નાખ. અને ભગવાન એવું કહે છે તો એને તો મારવાનું જ રહ્યું. તો આવું આપણે બીજું કોઈ જોઈએ છીએ, કોઈ એવા ઉદાહરણ ખરા કે જેને ભગવાન માટે આવું બલિદાન આપ્યું હોય?
પોતાના બલિ મહારાજ વિષ્ણુ પ્રહલાદ બલિ મહારાજ પ્રહલાદ મહારાજ મહારાજ, વિભીષણ વિભીષણ 4 કુમાર બ્રાહ્મણ પત્નીઓ 4 કુમાર, બ્રાહ્મણ પત્નીઓ, બ્રાહ્મણ પત્નીઓ વિભીષણ અને વિભીષણ, બલિરાજા. ખૂબ સરસ. હવે આપણે જોઈએ આગળ પણ અહીંયા પણ આપ્યા છે કયા કયા છે તો પિતા અને પુત્ર, બરાબર. તો પુત્ર એવા કયા હતા કે જેને પિતાનો ત્યાગ કર્યો, કોના માટે? ભગવાન માટે. તો એ છે પ્રહલાદ મહારાજ. આપણને ખબર છે ને પ્રહલાદ મહારાજનો ત્યાગ, ભગવાને પ્રહલાદ મહારાજ છે એ એમના પિતાનો ત્યાગ કર્યો હતો. એમના પિતા માનવા તૈયાર નતા કે ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ એ જ ભગવાન છે, પોતાને ભગવાન માનતા હતા, બરાબર ને. તો અહીંયા ગાડી પ્રહલાદ મહારાજે એમના પિતાનો ત્યાગ કર્યો. પછી હરિયાશ્વ અને બહુલાશ્વ, હે ને. તો એમને પણ જે દક્ષ રાજાના પુત્ર જે છે બંને, એ લોકોએ પણ એમનો જન્મ કર્યો તો શેના માટે? પ્રજા ઉત્પત્તિ માટે. પરંતુ કોણ આવ્યું? નારદ મુનિ આવ્યા અને એમને ભગવાનનું જ્ઞાન આપ્યું, એટલે કે આ બધી માયા જંજાળમાં અમારે પડવું નથી, એક જ ઉદ્દેશ છે આપણા જીવનનો, એ છે ભગવાનની ભક્તિ કરવી. તો એ લોકો સંન્યાસી બની જાય છે, બરાબર. પછી ચતુષ્કુમારો, બ્રહ્માજીના 4 કુમારો. તો બ્રહ્માજીએ પણ આગળ પ્રજાને ચલાવવા માટે એમને જન્મ આપ્યા હતા, પરંતુ શું કર્યું? આ 4 કુમારો પણ એ પણ નારદજી એમને આપે છે જ્ઞાન, અને 4 કુમારો પણ સંન્યાસી બની જાય છે, ભગવાન માટે જતા રહે છે. પછી આ તો થયા પિતા અને પુત્ર, કે ભાઈ પિતાનો ત્યાગ કરી દીધો પુત્રોએ. પછી મોટો ભાઈ અને નાનો ભાઈ, એમાં તમે કીધું એવી રીતે, બરાબર, રાવણ અને વિભીષણ. તો વિભીષણે પણ ભગવાન રામ માટે પોતાના મોટા ભાઈ રાવણનો ત્યાગ કર્યો. પછી પૂજારી અને યજમાન, તો આપણે જાણીએ છીએ શુક્રાચાર્ય અને બલિ મહારાજ, બરાબર. તો બલિ મહારાજ પાસે કોણ આવ્યું હતું? વામનદેવ, હા ને. તો વામનદેવ જયારે આવ્યા અને કીધું ભાઈ મને તારા 3 શું કહેવાય 2 ડગલા જેટલી તારી જમીન મને આપી દે, 3 ડગલા, બરાબર. હા, તો 3 ડગલામાં તે જેટલી જમીન આપી દે. તો પેલા કે હું તો આટલો મોટો રાજા, બરાબર, 3 લોકોનો રાજા હતા, તો કે હું કે તમારે કે મારી પાસે આટલું માંગો છો, એમ તમે વધારે માંગો, હું એટલું આપી શકીશ. ત્યારે શુક્રાચાર્ય એના ગુરુ હતા, તો એની બાજુમાં કે છે કે આ ભાઈ કોઈક બીજું નથી, એમ કે આ ભગવાન નક્કી ભગવાન જ આયા છે, અને એ તારા 3 ડગલામાં તો બધું જ માંગી લેશે, હે ને. ત્યારે પેલા શું કહેવાય, હવે આ તો બલિ મહારાજ કોણ હતા? ચાલો બોલો, કોણ હતા? અહીંયા જ છે, એનો આન્સર અહીંયા જ છે, ઉપરની પહેલી લાઈનમાં. પ્રહલાદજીના વડવાડ. પુત્ર દાદા હતા હા, દાદા પૌત્ર હતા, પ્રહલાદજીના પુત્ર હતા. હા ને. તો હવે એવું કે છે કે મારા દાદાજી, બરાબર, કે મારા પરદાદા, એ તો કે એમના માટે તો ભગવાન એમનું અલગથી રૂપ લઈને આવ્યા હતા. તો કે આ તો સોના પર સુહાગા જેવું થઈ ગયું, કે ભગવાન મારી પાસે આટલી મતલબ 3 ડગલાની યાચના કરે છે, તો કે એના માટે તો કે મારું 3 લોક શું, મારી પાસે જે માંગે ને એ હું આપી દઉં, એના માટે હું પાછો ના પડું, બરાબર ને. તો એની આખી બીજી પણ બહુ મોટી કથા છે, ભાગવતમના અંદર છે. તો એ વખતે જે બલિ મહારાજ છે એના પોતાના ગુરુ જે શુક્રાચાર્ય છે એમનો ત્યાગ કર્યો હતો, કોના માટે? ભગવાન માટે. પછી પતિ પત્ની, બરાબર. તો પત્નીઓ એવી કઈ કે જેને ભગવાન માટે પતિનો ત્યાગ કર્યો, તો એ છે યાજ્ઞિક બ્રાહ્મણ પત્નીઓ, બરાબર ને. તો જયારે વૃંદાવનના અંદર યજ્ઞ થતા હતા, અને એ વખતે ભગવાન કૃષ્ણ અને બલરામ એમના સખાઓ સાથે આવ્યા, અને કે ભૂખ લાગી છે, આપણે ક્યાંક જઈએ. તો કે અહીંયા જંગલમાં કઈ દેખાતું નથી, પણ ચાલો અહીંયા ગાડી ક્યાંક હવન થાય છે, ને ત્યાં આગળ હવે આહુતિ આપવાની છે એવું લાગે છે, તો ચાલો ત્યાં જઈએ. એમ તો ત્યાં જાય છે, તો પેલા બ્રાહ્મણો એમને ભગાવે છે કે આ તો ભગવાન માટે છે, એમ. ત્યારે એમની બ્રાહ્મણ પત્નીઓ બહાર આવીને કે છે કે બ્રાહ્મણ તમારા ઘરે ભગવાન તમારા ઘરે ચાલીને આવ્યા છે, અને તમે આના અંદર એ કરો છો, બરાબર. એમ કરીને એમને એમના પતિઓ સાથે પણ આવું કર્યું, બરાબર. તો ભગવાન માટે એમનો પણ ત્યાગ કર્યો. પછી છે કુટુંબ, બરાબર. તો કુટુંબનો ત્યાગ કર્યો હોય એવા કોણ કોણ છે? તો આપણે જોઈએ આગળ આપણે આવશે એક કથા, ભરત મહારાજ, હે ને. પછી રઘુનાથ દાસ ગોસ્વામી છે, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ છે, લક્ષ્મણ છે, ભરત છે, શ્રી પ્રભુપાદ, બરાબર. પ્રભુપાદે પણ આ બધી વસ્તુનો ત્યાગ કર્યો, અને અત્યારે આપણી પાસે જે છે એ જો એ ના કર્યું હોત તો આપણને એ મળ્યું ના હોત, બરાબર. લક્ષ્મણજી છે, લક્ષ્મણજીને તો એવું નતું કે તારે 14 વર્ષનો વનવાસ જવાનો છે, પરંતુ એમને ભગવાન રામની સેવા કરવા માટે એમને એ બધું જ ત્યાગ કરી દીધું. ઓકે, તો આપણે આ જોઈએ કે આ બધા પણ ઉદાહરણો છે કે જેને ભગવાન માટે બલિદાન આપ્યા છે. તો હવે અધ્યાય 2 માં આગળ આપણે શું જોઈશું? તો 5 કારણો હતા, અને એ 5 કારણોના જવાબ ભગવાન અહીંયા ગાડી આપે છે, કે અર્જુનની અનિર્ણાયકતા, શરીર અને આત્માનું વિશ્લેષણ સમજાવશે આપણને, નિયત ફરજો આપણે કઈ રીતે નિભાવવી જોઈએ, નિષ્કામ કર્મયોગ શું છે, અને મુક્ત આત્માના ગુણો કયા છે. તો હવે
2.7 ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે કે જેને આપણે રોજ રીડ કરવો જોઈએ. ના આવડતો હોય તો દિવાલ પર ચોંટાડીને રોજ જોઈને વાંચવો જોઈએ અને ભગવાનની શરણાગતિ આપણે સ્વીકારવી જોઈએ. કેમ? કારણ કે માત્ર અર્જુનજી માટે નથી. આ શ્લોક જો આપણે આપણા જીવનમાં ધારણ કરી લઈએ ને તો આપણને પણ ઘણા બધા પ્રોબ્લેમમાંથી આપણને સોલ્યુશન એના મળતા હોય છે. ઓટોમેટિક આપણને ફીલ થશે. બરાબર. શું છે? કાર્પણ્ય દોષો પહતા સ્વભાવ પૃચ્છામિ ત્વામ સધર્મ સમૂઢ ચેતઃ યચ્છ્રેયસ્યાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યાસ્તેહં સાધિમાં ત્વાં પ્રપન્નમ. પ્રપન્નમ. અને તો હવે અહીંયા ગાડી અર્જુનજી ભગવાનને શરણાગત થાય છે. અત્યાર સુધી બધી જ દલીલો આપી દીધી કે ભાઈ એમની પાસે જેટલું જ્ઞાન હતું ને તો બહુ મોટા જ્ઞાની હતા, ગુરુકુળમાં ભણીને આવ્યા હતા, શ્રેષ્ઠ એમ શું કહેવાય શિષ્ય હતા, એમની પાસે બધું જ્ઞાન કે ભાઈ પાપ લાગે છે ને આ થશે ને પેલું થશે ને બધું જ 5 કારણોમાં આપણને આપ્યું. અને છેલ્લે તો પણ શું થાય છે કે ભગવાન હવે ખબર પડતી નથી, હવે હું શું કરું એ ખબર પડતી નથી. એટલે શું કરે છે? શરણાગતિ સ્વીકારે છે. બરાબર. કે હવે શું કે છે કે હવે હું સંકુચિતતાયુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે મારા માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. આપણા જીવનમાં પણ આવા બધી જ દલીલો આપણે કરીએ છીએ ને, ઘણા બધા એવા પ્રોબ્લેમ આવે છે આપણી લાઈફમાં. આપણે શું કરવું છે ખબર પડતી નથી. આમ જાઉં કે આમ જાઉં, રસ્તો દેખાતો જ નથી, બધી બાજુ અંધકાર છાવાઈ ગયો છે. બરાબર. તો એ વખતે આપણે શું કરવું જોઈએ? તો શરણાગતિ સ્વીકારવી જોઈએ. કોની શરણાગતિ સ્વીકારવી જોઈએ? તો કે ભગવાનની શરણાગતિ સ્વીકારવી જોઈએ. અને એ વખતે કઈ જ ખબર ના પડે ને તો કઈ વાંધો નહીં. 2.7 ભગવદ્ ગીતાનો આ જે શ્લોક છે એને વાંચીને ભગવાનની સામે ખાલી એક વાર તમે બોલી જાઓ. બરાબર. જ્યારે આપણે આ કરતા થઈ જઈશું ને આપણને ચોક્કસ શરણાગતિનો ભાવ આવશે, શ્રદ્ધા આવશે ભગવાનના અંદર અને ચોક્કસ ભગવાન આપણા આ પ્રશ્નોના હલ આપણા જીવનમાં લાવશે. તો શું કે છે કે હું મારું કર્તવ્ય ભૂલી ગયો છું. કર્તવ્ય શું હતું અર્જુનજીનું? એક ક્ષત્રિય હતા, એમનું કર્તવ્ય હતું યુદ્ધ કરવાનું. બરાબર. પરંતુ એમની મનની દુર્બળતાને કારણે પેલા જે 5 પ્રશ્નો આપણે જે જોયા છે શેના કારણે હતા? અર્જુનજીની મનની દુર્બળતાને કારણે. એવું નતું કે અર્જુનજી લડવા માટે પેલા શું કહેવાય લાયક ન હતા. બરાબર. અર્જુનજી પોતે ખૂબ એવા શક્તિશાળી હતા. હા, ભગવાન શિવજી સાથે એમને યુદ્ધ કરીને પશુપતાસ્ત્ર લીધું હતું અને પોતાના ગુરુના એટલા બધા ફેવરિટ હતા કે એક શું કહેવાય એક આ પક્ષીની આંખ જોઈને ખાલી ત્યાં આગળ એ કરી શકતા હતા. પછી જ્યારે દ્રૌપદીજીને સાથે સ્વયંવરમાં જાય છે ત્યારે માછલીનું પ્રતિબિંબ પાણીના અંદર જોઈને એને એ નિશાનો એ કરી શકે છે. તો આટલા બધા એવા શું કહેવાય જે શ્રેષ્ઠ યોદ્ધા છે એમના માટે કયા યુદ્ધ કરવું શું કહેવાય એટલું બધું કઈ હાર્ડ નહોતું. બરાબર ને તેમ છતાં એ શું કે છે તેમ છતાં અમને આ પ્રશ્નો કેમ થાય? એમની મનની દુર્બળતાને કારણે. બરાબર. તો આપણે પણ આપણી પાસે પણ ઘણી બધી એવી આપણી પાસે સ્ટ્રેન્થ છે એ કરી ચૂકવાની, પરંતુ આપણે આપણા મનની દુર્બળતાને કારણે આપણે પોતાનું કર્તવ્ય ભૂલી જતા હોય છે. ઘણા બધા સ્ટુડન્ટ હોય છે હે ને, તો એ સ્ટુડન્ટ એવું કે છે કે હું છે ને બહુ વાંચું છું, આમ કરું છું, તેમ કરું છું, પણ એટલા બધા મને પર્સન્ટેજ નથી આવતા, મને જે સક્સેસ જોઈએ છે એ સક્સેસ મને મળી નથી રહી, હું શું કરું? બરાબર. એની પાસે સ્ટ્રેન્થ છે પરંતુ એના મનની દુર્બળતા. બરાબર ને એ ટેન્શનમાં અને તાણમાં એટલું બધું આવી જાય છે કે મારે શું કરવું ખબર પડતી નથી. બરાબર. તો એ શું છે? મનની દુર્બળતા છે. તો ત્યારે એ કર્તવ્ય આપણે ભૂલી જઈએ કે ના મારે વાંચવાનું છે ને ટેન્શનમાં શું કરે માણસો? વધારે ખાવા લાગે, વધારે ફરવા લાગે, વધારે વાતો કરવા લાગે, વધારે સોશિયલ મીડિયા, મોબાઈલ ને બધું જોવા લાગે. બરાબર. પરંતુ જે કામ હોય એ આપણે કરતા નથી. તો અહીંયા ગાડી શું છે? એ જ છે કે આપણે પોતાનું જે કર્તવ્ય છે ભૂલી ગયા છે. તો અહીંયા ગાડી અર્જુનજી કહે છે કે મારી સંકુચિતતાયુક્ત મનની દુર્બળતાને કારણે હું મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે મારા માટે કલ્યાણકારી હોય તે મને ચોક્કસપણે કહો. અહીંયા એ પણ શીખવા મળે છે આપણને અર્જુનજી પાસેથી કે આપણે ભગવાન પાસે કેવું શું માંગવું જોઈએ. બરાબર. કે મારા માટે કલ્યાણકારી હોય એ મને આપો. આપણે ભગવાન પાસે જઈને શું માંગીએ? હે ભગવાન, મારા આટલા પર્સન્ટેજ આવી જાય, હું તમને 5 નારિયેળ ચડાવીશ, હે ને, હું તમારા આટલા દર્શન કરવા આવીશ, હું આજે 5 બ્રાહ્મણોને ભોજન કરાવીશ, હે ને, ભગવાન મને આ કરી દે. મતલબ આપણું જે રિઝલ્ટ છે ને આપણે ભગવાનને ખાલી સોંપવા જઈએ છે. તમે આવું કરી દેજો તો હું આવું કરીશ, નહીં તો એ ના થાય તો નહીં કરું.
બરાબર ને? પણ અહીંયા ગાડી એવું કહે છે કે મારા માટે કલ્યાણકારી હોય તે, બરાબર? શ્રેય અને બે વસ્તુ છે કે શું કહેવાય, લોંગ ટર્મ બેનિફિટ એ આપણું શ્રેયસ્કર છે, બરાબર ને? તો અહીંયા ગાડી અર્જુનજી એમની પાસે શું માંગે છે? શ્રેય માંગે છે કે મારું લોંગ ટર્મ બેનિફિટ શેમાં છે? કારણ કે આપણે તો ભૌતિક છીએ ને, આપણે આપણી દ્રષ્ટિથી એટલું દૂર સુધીનું નથી જોઈ શકતા, આપણે આપણું ભવિષ્ય જોઈ શકતા નથી, પરંતુ ભગવાન જે છે એ આપણું ભવિષ્ય જોઈ શકે છે કે હું આ સ્ટેપ અહીંયા ગાડી લઈશ, આ ડિસિઝન લઈશ તો એ ડિસિઝન મારા માટે ભવિષ્યમાં સારું હશે કે નહીં હશે એ આપણને નથી ખબર, આપણે ખાલી અનુમાન લગાવી શકીએ છીએ, પરંતુ ભગવાન જે છે એ આપણું ભવિષ્ય જોઈ શકે છે. એટલા માટે અહીંયા અર્જુનજી ભગવાનને કહે છે કે મારા માટે શ્રેયસ્કર હશે ને એ તમે મને કહો, ભલે અત્યારે મને એ ના ગમતું હોય, જેમ કે આપણે કારેલું, બરાબર? તો કારેલું ભલે અત્યારે આપણને ખાવામાં ના સારું લાગતું હોય, પણ એ આપણા હેલ્થ બેનિફિટ માટે, લોંગ ટર્મ બેનિફિટ તો એના સારા છે ને, બરાબર? અને એવી જ રીતે ગુલાબ જાંબુ આપણે જયારે ખાય છે તો અત્યારે મારા જીભને બહુ ભાવે છે, પરંતુ લોંગ ટર્મ બેનિફિટ એના છે નથી, એનાથી આપણને શું થાય છે? નુકસાન થાય છે. તો એવી જ રીતે શ્રેયસ્કર કે મારું શ્રેય શેમાં છે એ અહીંયા ગાડી અર્જુનજી ભગવાન પાસે માંગી રહ્યા છે. તો આપણે પણ ભગવાન પાસે શું માંગવું જોઈએ કે હે પ્રભુ, મારા લાઈફમાં અત્યારે આ જે કાંઈ પણ પ્રોબ્લેમ છે ને એ પ્રોબ્લેમ હું તમારી પાસે, હું ટોટલ શરણાગતિની ભાવથી ભગવાન પાસે જવાનું, મને ખબર પડતી નથી કે હું શું કરું, પરંતુ તમે જે કરશો ને એ બધું બરાબર છે, બરાબર? મારા માટે અત્યારે આપણી લાઈફમાં જે કાંઈ પણ સિચ્યુએશન ચાલતી હશે ને ભગવાને જાણી જોઈને આપણી લાઈફમાં મૂકી હોય, કેમ? કારણ કે આપણે ભગવાનની પાસે જઈએ, બરાબર ને? આપણને લાગતું હોય કે આપણી પાસે બહુ બધા દુઃખ છે, પરંતુ એવું નથી. અત્યારે આપણે જેટલા ભેગા થયા છે, સુકૃતિ હોય ને તો જ આપણા લાઈફમાં દુઃખો આવે, બરાબર? કે મતલબ એ દુઃખોના અંદર પણ ભગવાન પાસે જઈએ તો એ સુકૃતિ હોય તો જ. આપણે જોઈશું આગળ કે કુંતી મહારાણી પણ ભગવાન પાસે શું માંગે છે? દુઃખ માંગે છે. કેમ? કારણ કે આપણે ભગવાનને શરણાગત થઈએ. ઓકે, તો અહીંયા ગાડી કહે છે કે મારી માટે જે કલ્યાણકારી હોય તે મને કહો, તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હવે હું આપનો શિષ્ય છું ને આપને શરણાગત છું, બરાબર? અત્યાર સુધી ભગવાન અને અર્જુનજીના શું સંબંધ હતા? એક મામા ફોઈના છોકરા હતા, બંને ફ્રેન્ડ હતા અને સેમ એજના જેવા લાગતા હતા. તો અત્યાર સુધી તો એમની પાસે બધું એવી જ રીતે ચાલતું હતું, પણ હવે એક નવો સંબંધ સ્થાપિત કર્યો. શું? ગુરુ અને શિષ્યનો, બરાબર? આ એક ગંભીર સંબંધ છે કે જેના અંદર શરણાગતિનો ભાવ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? તો હવે અહીંયા ભગવાનને એમને ગુરુના પદ પર મૂક્યા અને કહે છે કે હું આપનો શિષ્ય છું અને આપને શરણાગત છું, એટલે કૃપા કરીને મને ઉપદેશ આપો. ઉપદેશ કોણ આપી શકે આપણને? ગુરુ આપી શકે, બરાબર? તો અહીંયા ગાડી એ પણ ખૂબ મહત્વની વાત છે કે આપણે જે કાંઈ પણ આપણને જોઈએ છે, મતલબ જે આપણે શીખવા માંગીએ છીએ, જે જ્ઞાન જોઈએ છે, જ્ઞાન આપણે કોની પાસેથી લેવું જોઈએ? તો ગુરુ પાસેથી લેવું જોઈએ. અને ગુરુ પણ કેવા હોવા જોઈએ કે જે ગુરુ પરંપરાના અંદર આવતા હોય, બરાબર? તો અહીંયા ગાડી આપણને ગુરુ પરંપરા પણ શીખવા મળે છે. તો એવી જ રીતે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ પણ આપણે કેવું પરંપરાના અંદરથી, ગઈકાલે આપણે આંબા વાળું જે ઉદાહરણ જોયું, બરાબર? તો એ પરંપરામાંથી આવતું હોય એવું જ જ્ઞાન આપણે લેવું જોઈએ, હે ને? તો જ આપણને એના અંદર શું કહેવા માંગે છે ખબર પડે. એક ઉદાહરણ તરીકે આપણે લઈએ તો કોઈ કોલેજ છે, બરાબર? MBBS ની કોલેજ છે, ડોક્ટર બનવાનું છે. તો એવું તો છે નહીં ને કે MBBS કોલેજના અંદર જે બુક્સ મળે છે, જે બુક્સ ભણાવવામાં આવે છે બહાર નથી મળતી, કે જે એના માટે એક સર્ટિફિકેટ તમારે બતાવવું જોઈએ કે ના, હું MBBS કોલેજનો સ્ટુડન્ટ છું, મને આ બુક આપો. એવું તો નથી, કોઈ પણ જઈને ખરીદી લાવી શકે છે. તો શું એ સેમ બુક આપણે જાતે પણ વાંચીને આપણે ડોક્ટર ના બની શકીએ? નહીં બની શકતા, બરાબર? એના માટે સર્ટિફાઈડ કોલેજ જોઈએ, સર્ટિફાઈડ ડોક્ટરો ત્યાં આગળ જે ટીચર્સ છે એ પણ ત્યાં જોઈએ, બરાબર? મતલબ કે પરંપરાના અંદર આવતા, બરાબર? ત્યાંથી જ આપણે ડોક્ટર બની શકીએ, એના સિવાય આપણે ડોક્ટર બની શકતા નથી. એવી જ રીતે બધી જ કોલેજ, જેટલા પણ આપણા ભૌતિક અભ્યાસક્રમો છે, ભૌતિક અભ્યાસક્રમોમાં પણ આ વસ્તુ લાગુ પડે છે. તો સેમ વસ્તુ આપણે જ્યારે આધ્યાત્મિક જ્ઞાન ગ્રહણ કરીએ છીએ, એટલે કે આપણા શાસ્ત્રનું જ્ઞાન આપણે ગ્રહણ કરીએ છીએ, ત્યારે પણ આપણને ગુરુ પરંપરા એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જો પરંપરા વગરનું જ્ઞાન આપણે લઈશું તો એ કઈ જ કામનું નથી. ભગવદ્ ગીતાના કેટલા બધા, બરાબર? અત્યારે તો આપણે ભગવદ્ ગીતા યથારૂપ ઉપર આપણે અત્યારે ચર્ચાઓ કરી રહ્યા છે, એ તો પરંપરાના અંદર આવે છે, પરંતુ એના સિવાયની ઘણી બધી એવી ભગવદ્ ગીતા છે જે માર્કેટમાં અવેલેબલ છે. ઘણા બધા લોકો ભગવદ્ ગીતાના મિનિંગો અલગ અલગ જેટલી વાર વાંચશો, જેટલા અલગ અલગ મગજ એટલા અલગ અલગ એના પોતાના એ લોકો મિનિંગ અંદર નાખતા હોય છે કે ભગવદ્ ગીતા તો આમ કહેવા માંગે છે, ભગવદ્ ગીતા તો તેમ કહેવા માંગે છે, બરાબર? પરંતુ એમાં એકચ્યુઅલમાં શું છે, હે ને? તો એ આપણને કોઈ કહેતું નથી, કારણ કે સમજી જ નથી શકાતા. કેમ? કારણ કે પરંપરાના અંદર આવ્યું નથી. ઓકે, તો આપણે ગુરુ પરંપરાના અંદર આવતા હોય એવા ગુરુના શરણે જવું જોઈએ અને આવું જ્ઞાન આપણે લેવું જોઈએ, તો જ આપણો ઉદ્ધાર થઈ શકે. તો
એ છે જ રીતે આપણા જીવનમાં પણ કૃષ્ણને કેવી રીતે શરણે જઈ શકાય, બરાબર? તો એ આપણે જોઈએ. તો આપણે એવા થોડાક ઉદાહરણ છે કે જે ભગવાનના શરણે ગયા છે અને એ લોકોનો ઉદ્ધાર થયો છે, બરાબર? તો આ પહેલા પિક્ચરમાં આપણને જોવાય છે ગજેન્દ્ર મોક્ષની ઘટના, બરાબર? તો ગજેન્દ્ર મોક્ષના અંદર ગજેન્દ્ર જે છે એ પણ ભગવાનના શરણે જાય છે. જ્યારે એ મરવાના પાસા પર હોય છે ત્યારે એક ફૂલ ત્યાંથી ઉઠાવીને ભગવાનને પુકારે છે અને ત્યારે ભગવાન એક ક્ષણ, બરાબર, એક ક્ષણમાં ત્યાં આગળ પહોંચી જાય છે. એવું કહેવાય છે, ઘણા બધા આચાર્યોએ ઘણી બધી એવી ટીકાઓ આપી છે એના ઉપર કે ભગવાન છે ને વૈકુંઠમાં બેઠા હોય, લક્ષ્મીજી એમની સરસ એવી પાદ સેવનમની સેવા કરતા હોય, ભગવાન મસ્ત આરામમાં હોય અને એ વખતે જ્યારે હાથી ભગવાનને બોલાવે છે ને ત્યારે ભગવાન છે ને એકદમ તૈયારીમાં જાય છે. એ બોલે છે હાથી, બરાબર ને? પરંતુ એ હા બોલે છે ને એટલું લક્ષ્મીજીને એટલું જ સંભળાય છે, હા. અને પછી થી બોલે છે ને ત્યાં સુધીમાં તો ભગવાન અહીંયા ગાડી ગજેન્દ્ર જે શું કહેવાય ગજેન્દ્ર છે ને એની પાસે આવી જાય. પછી પાછા ભગવાન જયારે ત્યાં જાય છે ત્યારે લક્ષ્મી માતા પૂછે છે કે તમે ક્યાં ગયા હતા? મને ખાલી હા જ સંભળાયું. તો કે હું હાથી પાસે ગયો હતો, એને મને પુકાર્યા હતા. તો કે એટલા સ્પીડમાં ગયા ને ભગવાન કે હાથી આટલું બોલતા કેટલી વાર લાગે, બરાબર? તો પણ ખાલી હા એટલું જ સંભળાય. કેટલા મતલબ વિચાર કરો, ભગવાન આપણા કેટલા ફાસ્ટ રનર છે, હે ને? આપણે એમની સાથે હરીફાઈ કરીએ તો નોટ પોસિબલ, બરાબર? તો જે લોકો ભક્ત છે ને, જે ભગવાનના અંદર શ્રદ્ધા રાખે છે, એના માટે ભગવાન એક ક્ષણનો પણ શું કહેવાય પેલું લેટ નથી કરતા એના માટે હેલ્પ કરવા આવવા માટે, હે ને? પરંતુ શરણાગતિ ઇમ્પોર્ટન્ટ છે. પછી છે બ્રહ્મ વિમોહનની લીલા, હે ને? તો બ્રહ્માજી જયારે એ બધી લીલા તમને ખબર જ હશે ને, બ્રહ્માજી એમના જે શું કહેવાય વૃંદાવનના અંદર જે ગોપ બાળો છે એમને જોઈને એવું કે ભાઈ ભગવાનને તો એવું કે છે કે આ કૃષ્ણ ભગવાન પોતાને ભગવાન માને છે, પરંતુ વૃંદાવનના અંદર તો બીજા ગોપ બાળો છે એનું હાથનું એઠું ખાય છે ને એવું બધું કરે છે. તો એ કઈ ભગવાન ના હોય? ભોગ લગાવવાના તો આપણે કેટલા બધા નિયમો હોય, બરાબર ને? તો કે તો ભગવાન નથી. તો શું કરે છે ત્યાં આગળ બધા ગોપ બાળોને પોતાના ત્યાં બ્રહ્મલોકના અંદર લઈ જાય છે. અને બ્રહ્માજીનો એક દિવસ એટલે, બરાબર ને? આપણે આગળ જોઈશું ચોથા અધ્યાયના અંદર એ બધું સમય પણ જોઈશું, બરાબર ને? કાળ તો કે ત્યાં આગળ એમને રાખી લે છે અને એટલા 1 વર્ષ સુધીના સમય માટે, બરાબર? તો એ ભગવાન જે છે આખા વૃંદાવનના અંદર જેટલા પણ ગોપ બાળો છે એમના સખાઓ છે બધાનું રૂપ ધારણ કરે છે, જેટલી ગૈયાઓ હોય છે બધાનું રૂપ ધારણ કરે છે અને એ રીતે ભગવાન પોતાની જાતને બધામાં કન્વર્ટ કરી દે છે, બરાબર ને? તો બ્રહ્માજી જયારે આ જોવે છે ત્યારે એમને ખબર પડે છે કે ના, આ તો ભગવાન જ છે. ત્યારે પછી એ ભગવાનને શરણાગત થાય છે અને કે છે કે હે પ્રભુ, મારી ભૂલ થઈ ગઈ, બરાબર ને? ત્યારે આ છે બ્રહ્મ વિમોહનની લીલા છે. પછી આપણે જોઈએ પ્રહલાદ મહારાજ, બરાબર ને? પ્રહલાદ મહારાજ એમ તો કે છે કે ભાઈ આ થાંભ, એના પપ્પા કે છે કે ક્યાં છે તારા ભગવાનને બોલાવે, એમ કે તું કે છે ને કે બહુ ભગવાન ભગવાન, એમ કે બધી જગ્યાએ ભગવાન છે, તો આ થાંભલામાં તને ભગવાન દેખાય છે કે બોલાવામાં છે? પ્રહલાદ કે છે કે હા છે, મને દેખાય છે, હમણાં આવશે, બરાબર ને? અને એ જ વખતે આપણા જે નરસિંહ ભગવાન છે એ આવે છે અને હિરણ્યકશિપુનો વધ કરે છે, બરાબર ને? એવી જ રીતે હનુમાનજી છે, હનુમાનજી પણ ભગવાનની સેવામાં એમને શરણાગત થઈને એમની સેવામાં આવે છે, બરાબર? તો એવી જ રીતે જયારે આપણે ભગવાનને શરણાગત થઈએ છીએ ત્યારે આપણે ઉત્તમ ભક્તિ પ્રાપ્ત કરીએ છીએ. ઓકે, તો ભગવાન કૃષ્ણ આપણને કેવી રીતે સારા શિક્ષક બનવું તે બતાવે છે. તો અહીંયા ગાડી અધ્યાય 2 ના અંદર હવે ભગવાન જયારે આગળ બોલવાનું ચાલુ કરશે તો એના પહેલા આપણે એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે અહીંયા, કારણ કે ભગવદ્ ગીતામાંથી આપણને શું, એ ગુરુ છે ને, બરાબર? તો એ કેવા શિક્ષક કેવા હોવા જોઈએ, કોઈ શિક્ષકની ક્વોલિટીઝ છે. તો અત્યાર સુધી અર્જુનજીએ 2.6 સુધી બધું જ બોલ્યા છે, બરાબર ને? ભગવાન ત્યાં આગાડી શું કરે, પહેલા તો યુદ્ધ ના થાય એના માટે ગયા ત્યાં રોકવા માટે, તો પણ કઈ જ ના થયું. પછી યુદ્ધ માટેનું ઘોષણા થઈ ગઈ, યુદ્ધની તૈયારીઓ થઈ ગઈ, શંખ ફૂંકાઈ ગયા. પછી અર્જુનજી કે છે કે મને તઈ વચ્ચે લઈ જાઓ, ત્યાં લઈ ગયા, બધું જ થઈ ગયું. પછી છેલ્લે એવું કે છે કે મારે આમ નથી કરવું, તેમ નથી કરતું, મારું ધનુષ બાણ સરકી ગયું, હવે મારાથી યુદ્ધ નહીં થાય, બરાબર? આપણી સાથે આવું કોઈ કરે તો આપણે તો કેવું કરે, આપણે બધી જ તૈયારી કરી દીધી હોય, બધી જ તૈયારી કરી દીધી હોય અને જે કરવા વાળો છે છેલ્લે કે ના ના ના, મારે તો નથી કરવું, તો આપણને તો કેવું 2-4 ચાંટા મૂકી દઈએ એવું મન થાય ને, કે આટલી મહેનત કરીને તું હવે છેલ્લે ઘડીએ ના પડે છે કરતા પહેલા કહી દીધું હોત તો, હે ને? પરંતુ અહીંયા આગળ ભગવાન શું કરે છે, બધું જ શાંતિથી સાંભળે છે અને જેટલા પણ પ્રશ્નો અર્જુનજી કરે છે એ બધા જ જે આન્સર છે એ કેવી રીતે હસતા મુખે એમને આપે છે અને શાંતિથી એમને સાંભળે છે. ઠપકો પણ નથી આપતા કે ભાઈ આવું તું એ કેમ કર્યું, બરાબર ને? ઠપકો નથી આપતા, પરંતુ શાંતિથી એમને મોટિવેટ કરીને એ બતાવે છે. અને છેલ્લે શું કે છે, જો ઠપકો આપતા નથી પણ હંમેશા હસતા રહે છે. પછી નમવું પણ તૂટવું નહીં. અહીંયા ગાડી કે છે કે ભગવાન
કે શું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા તું વિદ્વતા ભરી વાતો કરે છે પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. હવે ભગવાન અહીંયા ગાડીથી બોલવાનું ચાલુ કરે છે, બરાબર, 2.10 થી, હે ને, કે હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક આ વચનો કહ્યા. શું કહ્યું? કે તું જે શોક કરે છે ને, કરુણા, બરાબર, એના આન્સર અહીંયા ગાડી કે તું શોક કરે છે એનો તો શોક કરવા જેવું કઈ કારણ જ નથી. કેમ? કારણ કે જે વિદ્વાન હોય ને એને ખબર હોય છે, બરાબર, શું કે આપણે શરીર નથી, આત્મા છીએ, બરાબર. તો તું તો વિદ્વાન છે, હે ને, આટલું બધું તો ભણીને આવ્યો છે, જ્ઞાની છે, આટલું બધું તો તું શાસ્ત્રો ભણ્યા છે, તું પોતાની જાતને વિદ્વાન કહી રહ્યો છે, પણ આ જે શોક કરવા જેવો નથી એનો તો તું શોક કરી રહ્યો છે, બરાબર ને. તો જીવિત કે મૃત માટે શોક કરતા નથી, એને જ વિદ્વાન કહે છે, બરાબર. પછી શું કે શાંતિથી સાંભળે છે ત્યારે જ આપે છે. એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાન કૃષ્ણ અર્જુનજીને ક્યારે જવાબ આપે છે? જ્યારે અર્જુનજી બધું જ કહી દે છે અને પછી કહે છે કે ભગવાન હવે તમે મારું શ્રેયસ્કર હોય ને તેમાં મને કહો છેલ્લે, બરાબર. તો અત્યાર સુધી આપણે જો આટલા જ્ઞાની હોય ભગવાન જેટલા અને આપણી પાસે કોઈ આવે કે મને આવું છે, તો આપણે તો વચ્ચે જ એને રોકી દઈએ, હા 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 ઉભો રે, અને આપણે આપણું જ્ઞાન ચાલુ કરી દઈએ, હે ને, એવું જ કરીએ ને આપણે તો, બરાબર. તો અહીંયા ગાડી એવું નથી, ભગવાન એને શાંતિથી સાંભળે છે અને ક્યારે જ્ઞાન આપે છે? જ્યારે અર્જુન એમની પાસે માંગે છે, એમને પૂછે છે ત્યારે જ એમને આપે છે. ટૂંકમાં જ બધા જ પ્રશ્નોના જવાબ આપે છે, પ્રોત્સાહિત કરે છે અને છેલ્લે એવું કહે છે કે તને જે ગમે ને એ તું કર. કોઈ આપણી પાસે કોઈ શું કહેવાય સોલ્યુશન માટે આવે, બરાબર, ને આપણને કોઈ પ્રશ્ન કરે ને આપણે એના જવાબ આપીએ તો આપણે શું કરીએ કે મેં જવાબ આપ્યો ને એવું જ કર, અથવા તો આગળ 2-4 વાર આપણી પાસે પૂછવા આવ્યા હોય અને આપણે જવાબ આપ્યો હોય પરંતુ એ પ્રમાણે એને ના કર્યું હોય, બીજું કર્યું હોય, તો આપણે તો પહેલેથી કહેજો ભાઈ મારી પાસે તારે પૂછવા નહીં આવવાનું, મેં કહું એવું તો તું કરતો નથી, શું આખો દિવસ પૂછવા આયા કરે છે, જા હું તો તને નહીં કહું, બરાબર. પરંતુ અહીંયા ગાડી ભગવાન શું કરે છે કે એને બધું જ જ્ઞાન આપે છે અને છેલ્લે શું કહે છે કે તને ગમે ને એ તું કર, બરાબર. તો અહીંયા ગાડી કેટલા શ્રેષ્ઠ શિક્ષક છે ભગવાન. ઓકે, તો અહીંયા ગાડી બીજું એક વસ્તુ શીખવા મળે છે. હવે ભગવાન વિશે આપણે 5 વિષયો હતા ને, બરાબર, ભગવદ્ ગીતાના, એના અંદર ભગવાન શું છે એ આપણે આ અધ્યાયના અંદર મતલબ થોડું ઘણું આપણે જોઈશું. એમ તો બધા જ અધ્યાયના અંદર આવશે જ, પરંતુ આના અંદર આપણે જોયું કે ભગવાન કોણ છે, ભગવાનની ડેફિનેશન પણ આપણે જોઈશું. તો એ પહેલા આપણને ક્યાંથી ખબર પડે? તો ભગવદ્ ગીતાના અંદર બધી જ જગ્યાએ એવું લખેલું, પણ તમારી પાસે ભગવદ્ ગીતા હશે ને તો તમે એમાં પણ જોઈ શકો છો, ને શ્રી ભગવાન ઉવાચ એવું જ છે. ક્યાંય પણ એવું નથી લખ્યું કે ભગવદ્ ગીતા ઉવાચ, બરાબર ને, શ્રી કૃષ્ણ ઉવાચ, એવું ક્યાંય પણ લખેલું નથી, બરાબર. બધી જગ્યાએ શું લખેલું છે? શ્રી ભગવાન ઉવાચ. એનો મતલબ એવો છે કે કૃષ્ણ એ જ ભગવાન છે. તો ભગવાનની વ્યાખ્યા છે, બરાબર ને. એ વ્યાખ્યા આપણે જોઈએ એના પહેલા આપણે ભગવાનને કઈ રીતે જોઈએ છે એ આપણે પહેલા સમજવું જોઈએ. તો ઘણા બધા લોકો જે છે એ ભગવાનને એક બ્રહ્મ જ્યોતિ તરીકે જોતા હોય, બરાબર, કે એક એવી પોઝિટિવ એનર્જી છે ભગવાન, હે ને, બીજું કાંઈ જ નથી, કે એનર્જી જેવું છે. બીજા લોકો એવું કહે છે કે પરમાત્મા છે, બરાબર, કે ભગવાન તો એ આપણા, હા, તો ભગવાન એ આપણા પોતાના હૃદયમાં જ છે, મતલબ આપણે જે છે પોતે જ ભગવાન છે, બરાબર ને. પરમાત્મા તરીકે આપણે જોઈશું આગળ કે ભગવાન પરમાત્મા તરીકે દરેકના હૃદયમાં હોય છે, તો એને જ ભગવાન માની લે છે, બરાબર. પરંતુ આગળ આપણે જોઈશું કે એ માત્ર ભગવાનનું એક સ્વરૂપ છે, બરાબર ને. પછી ત્રીજી વસ્તુ છે કે ભગવાન પોતે, બરાબર, કે જેનું એક સ્વરૂપ છે, બરાબર ને. તો એ આપણે જોઈશું. તો 3 એબ્સોલ્યુટ ટ્રુથ કયા કયા છે? તો બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો એને આપણે એક ઉદાહરણ તરીકે લઈએ તો સૂર્યપ્રકાશ છે, બરાબર, સૂર્યગ્રહ અને સૂર્યદેવ. તો આપણા ત્યાં અત્યારે સુરત દાદા સરસ મજાના આવે છે. અત્યારે તો બધાને કેટલી જરૂર પડે સુરત દાદાની, બરાબર ને. તો એવી જ રીતે જયારે સૂર્યપ્રકાશ આવે છે આપણા ઘરમાં, તો એ સૂર્યપ્રકાશ એ જ સૂર્ય છે? નહીં, બરાબર. એ સૂર્ય મતલબ આ પ્રકાશ આવે છે ક્યાંકથી આવે છે. પછી આપણે બીજા સ્ટેજમાં જઈએ તો ક્યાંથી આવે છે? તો કે સૂર્યમાંથી આવે છે, બરાબર ને. તો એ સૂર્ય કેવો છે કે ભાઈ આવો ગોળ છે, બરાબર ને, આવો ઓરેન્જ કલરનો છે, એ સૂર્ય છે. પરંતુ હજી આપણે નજીક જઈએ તો આપણને ખબર પડે કે આ તો સૂર્યદેવ છે, બરાબર. એ પણ એમનું એક સાકાર સ્વરૂપ છે, બરાબર ને. તો આપણે છેક અંદર જઈએ ત્યારે આપણને એ વસ્તુની ખબર પડે. તો એવી જ રીતે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, આપણે એવું સમજીએ છીએ કે બ્રહ્મ કઈ જ નથી, એક બ્રહ્મ જ્યોતિ છે, બરાબર. એમાં છેલ્લે આપણે વિલીન થઈ જવાનું છે. તો એવું નથી. કેમ? કારણ કે એમનું એક આકાર છે, બરાબર ને. તો એ પરમાત્મા ને એની સાથે છેલ્લે ભગવાનનું સ્વરૂપ પણ છે, બરાબર ને. તો અહીંયા ગાડી
આપણે જોઈએ કે ભગવાનની વ્યાખ્યા કોને આપી છે? ભગવાનની વ્યાખ્યા તો પરાશર મુનિ, બરાબર ને? તો જે શ્રી વ્યાસદેવ છે એમના પિતા છે. તો શું કે છે કે ભગવાનના અંદર આ 6 ઐશ્વર્યો જેના અંદર હોય ને એને આપણે ભગવાન કહી શકાય, બરાબર? તો અહીંયા આગળ આપણે ઘણી બધી વસ્તુઓની વ્યાખ્યા આપતા હોય તો અહીંયા આગળ એ ભગવાનની પણ વ્યાખ્યા આપે છે કે જો આ 6 ઐશ્વર્યો જેની પાસે પૂર્ણ રીતે હોય ને એને આપણે ભગવાન કહીશું, બરાબર? તો અહીંયા આગળ પહેલું છે સુંદરતા, બરાબર? તો એવું કહે છે કે ભગવાનની સુંદરતા એટલી બધી છે ને કે કંદર્પ કોટી, બરાબર, કમનીય વિશેષ શોભમ, એટલે કે જેટલા પણ આપણા કામદેવ છે ને, બરાબર, એ બધા કામદેવ, કરોડો કામદેવ જે છે ને ભગવાનને જોઈને ખાલી મૂર્છિત થઈ જાય છે, બરાબર? તો જો આપણે સ્વર્ગના એવા કોઈ એક કામદેવ હોય ને, એક કામદેવના પગની રજ આપણને કોઈને મળી જાય ને તો એ આ વર્લ્ડનો સૌથી સુંદર વ્યક્તિ બની શકે, બરાબર? એ કામદેવની એક પગની રજથી એ આ વર્લ્ડનો સુંદર વ્યક્તિ બની શકે. એવા કરોડો સુંદર કોણ? એવા કામદેવો એ ભગવાનની એક ઝલક જોઈને, ભગવાનની સુંદરતા જોઈને મૂર્છિત થઈ જાય છે. એવા કરોડો કામદેવ. તો ભગવાનની સુંદરતા કેવી હશે? આપણે જસ્ટ ઇમેજિનેશનની પણ બહાર છે ને, બરાબર? તો એટલા સુંદર ભગવાન છે. પછી બીજું છે સમૃદ્ધિ. કેટલી સમૃદ્ધિ છે એમની પાસે, તો ભાઈ અનંત બ્રહ્માંડ, બરાબર? આગળના ચેપ્ટર્સમાં આપણે જોઈશું તે ભગવાનના અંદરથી કેવા અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. અત્યારે તો આપણી પાસે હે ને 1-2 વીઘા હોય, 400 વીઘા હોય, 500 વીઘા હોય કે એકર હોય કે ગામ હોય, બરાબર? એટલી આપણી પ્રોપર્ટી હોય, પરંતુ આપણે આખી આ પૃથ્વી જોઈએ, પૃથ્વી તો એ આટલી ગમતી વસ્તુ છે, બરાબર? તો એવા અનંત બ્રહ્માંડના સ્વામી ભગવાન પોતે છે. અને આપણે ભૌતિક રીતે આપણે જોવા જઈએ ને તો ભગવાનની દ્વારિકા નગરી, અને દ્વારિકા નગરી એટલી સમૃદ્ધ હતી ને કે ત્યાં આગળ મતલબ ચિંતામણી, તમે જે શું કહેવાય વિચારો ને એ વસ્તુ તમારી સામે હાજર થઈ જાય. જેટલી એમની રાણીઓ હતી, એમના પોતાના મોટા અલગ અલગ મહેલ, ને કેટલું સુંદર, બરાબર? એ સ્વર્ગલોકને પણ પાછળ પાડતા હતા, હે ને? એટલી સુંદર એમની દ્વારિકા નગરી. એટલે સમૃદ્ધિ એમની પાસે એટલી. પછી ખ્યાતિ, બરાબર? તો ભગવાનની ખ્યાતિ કેટલી, આપણી ખ્યાતિ કેટલી હોય? અત્યારે હું મારું આયુષ્ય જોઈએ તો ચાલો 50-60 વર્ષ, બરાબર? 50-60 વર્ષ પછી હું મરી જાઉં પછી લોકો કેટલું મને યાદ રાખે? કામ કર્યા હોય તો યાદ રાખે ને આપણને કોઈ, બરાબર ને? બહુ સારા કામ કર્યા હોય, અત્યારે આપણા ઘણા બધા પાછળના વ્યક્તિઓ છે એને લોકો કેટલું યાદ રાખે છે? ભૂલી જાય છે ને, બરાબર? તો ભગવાનની ખ્યાતિ એટલી છે કે એમનું તો સતયુગ થી, બરાબર, સતયુગ, ત્રેતા, દ્વાપર, અત્યારે પણ આપણને એવું લાગે કે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કોઈ મંદિરમાં થતી હોય તો આપણને એવું લાગે કે ભગવાન અત્યારે જ આવ્યા છે, હે ને? આપણે પણ એ ફીલ કરતા હોય ને કે ભગવાનની પૂજા જયારે આપણે ઘરમાં કરીએ છીએ, ઇવન અત્યારે આપણે જન્માષ્ટમી હોય, જન્માષ્ટમી આપણે એમ તો દર વર્ષે ભગવાનનો જન્મ કરાવીએ છીએ, તો પણ આપણને એ દિવસ એવું લાગે છે કે આજે ભગવાનનો જન્મ દિવસ છે, આજે ભગવાન જન્મવાના છે. તો ખ્યાતિ કેટલી બધી છે, એ ક્યાંય કોઈ ભૂલતું નથી, બરાબર ને? તો એ ખ્યાતિ જેની પાસે છે એટલી અપૂર્ણ, બરાબર ને? પૂર્ણ છે, બરાબર ને? એની કોઈ પેલી એ નથી, સીમા નથી, એ છે ભગવાન. પછી શક્તિ, ભગવાનની શક્તિ. હવે આપણને કોઈ કે 5 વર્ષના છોકરાને, બરાબર ને, કે બેટા ખાલી આ 2 કિલોનું આ ઉચકી લે, 2 કિલો શું 500 ગ્રામ બી ના ઉચકાય. ભગવાન તો 7 વર્ષની ઉંમરમાં ટચલી આંગળીમાં એમને ગોવર્ધન ગિરિરાજ મહારાજને ઉપાડી લીધો હતો, બરાબર? પછી કેટલા બધા દૈત્યો હતા, એમની બાલ્યાવસ્થાની જેટલી પણ લીલાઓ છે બધાને એક પણ શસ્ત્ર વડે એ લોકોને મારી નાખ્યા હતા, હે? તો એ છે ભગવાનની શક્તિ, અમાપ છે, બરાબર? પછી જ્ઞાન કેટલું છે કે ભાઈ જેટલા પણ વેદ પુરાણ છે ને એ બધા ભગવાનમાંથી આવ્યા છે. ભગવાનમાંથી કેવી રીતે? તો બ્રહ્માજીએ ઉત્પન્ન કર્યા છે, બ્રહ્માજીએ લખ્યા છે. તો બ્રહ્માજીની ઉત્પત્તિ ક્યાંથી થઈ? ભગવાનમાંથી. ને જયારે એમને બ્રહ્માજીની ઉત્પત્તિ થાય ત્યારે શું કરે છે? તપ એવું બોલે છે, ભગવાન એમને જ્ઞાન આપે છે, અને એ જ્ઞાનના એનાથી જ એ બધા જ વેદ અને પુરાણો લખે છે, બરાબર ને? તો એ જ્ઞાન પણ શું છે ભગવાન પાસે એટલું. ત્યાગ ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ત્યાગ. તો જયારે આપણે જોઈએ કે રામ ભગવાન છે, જયારે વનવાસ જવાનું હતું, એમને ખબર હતી કે હું હવે આ રાજ્યાભિષેક થવાનો છે, તરત જ જેવું એમને કીધું ને તરત જ એ રાજ્યનો ત્યાગ કરી દીધો. એટલું સુંદર વૃંદાવન, એટલું ગમતું વૃંદાવનને છોડીને દ્વારિકા નગરીમાં જાય છે, બરાબર ને? તો આ 6 ઐશ્વર્યો છે, સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. આ જેની પાસે હોય આપણે એને શું કહેવાય છે? ભગવાન કહે છે, બરાબર ને? ચલો પછી હવે પહેલા પ્રશ્નનો જવાબ છે શું કે કરુણા, બરાબર? અર્જુનજી કહે છે કે હું કરુણાના કારણે શું દયા આવી ગઈ છે, ભાઈ મારાથી આ થાય નહીં. તો હવે હું કોણ છું? ભગવાન અહીંયા આગળ એનો જવાબ આપે છે કે હું કોણ છું, બરાબર? તો હું કોણ છું?
હું શરીર નથી, હું આત્મા છું. કોઈ મને એવું કે મારો મને કોઈ 2 વર્ષનો મારો ફોટો બતાવે, જન્મ્યા ત્યારથી મારો મને કોઈ ફોટો બતાવે તો હા આ મારો ફોટો છે, બરાબર, આ હું છું. પછી એનાથી વધારે મોટા થઈ જઈએ, સ્કૂલમાં આવે તો હા મારો છે, કોલેજમાં અત્યારે કે હા મારો ફોટો છે, બરાબર ને. આ કપડા કોના છે તો એ મારા છે, અને આ તો હું છું, બરાબર. તો હું અને મારું એ બંનેમાં અંતર છે. તો આ મારું મતલબ આ શરીર મારું છે, પરંતુ હું કોણ છું? હું એક આત્મા છું. આત્મા આ શરીર ધારણ કરે છે, બરાબર. તો દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી, બરાબર ને. તો અહીંયા ગાડી કે છે કે જે આ શરીરના અંદર જે આત્મા છે ને, એ તો મતલબ સમયે સમયે એનું શરીર ચેન્જ કર્યા કરે છે. તો આપણે જેવા બાળપણમાં હતા એવા આપણે અત્યારે નથી, પરંતુ આપણે કહીએ કે હા ભાઈ આ મારો જ ફોટો છે, આ મારો જ છે, મતલબ આપણું જે આત્મા છે એ બદલાયું નથી, પરંતુ શરીર ચોક્કસ બદલાયું છે, બરાબર. તો એ આત્મા શરીર બદલે છે. જેવી રીતે આપણે કપડાં જૂના થઈ ગયા હોય તો કેવા નવા કપડાં પહેરીએ છે, એવી જ રીતે આપણું જે શરીર છે એ શું કરે છે? જૂના કપડા, બરાબર. એટલે કે શરીરને, નવા શરીરને ધારણ કરે છે. એટલે યુવાની પહેલા બાળપણ, પછી યુવાની વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે. તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. તો એવી જ રીતે મૃત્યુ થઈ જાય ને આપણું, તો એના પછી પણ આપણું જે આ આત્મા છે બીજું શરીર તરત જ ધારણ કરી લે છે. અને જે ધીર પુરુષ છે આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. ધીર પુરુષ એટલે કે જેને આ વસ્તુની ખબર છે, બરાબર. તો આત્મા કેવું છે? સનાતન છે, એનો ક્યાંય જન્મ નથી કે એનું મરણ પણ નથી, બરાબર. પરંતુ આ શરીર છે એ ચેન્જ થાય છે. માટે અહીંયા ગાડી કે છે કે આ આગળના એમાં પણ હશે, બરાબર. તો આત્માનો નાશ થઈ શકે, બરાબર. તો આત્માનો નાશ નહીં થાય. કેમ? કારણ કે આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી. નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ કલેતયંતિ પાપો ન શોષયતિ મારુતઃ. હે ને, આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો નથી કરી શકાતો, અને પવનથી સૂકવી શકાતો પણ નથી, બરાબર. તો આત્માને કઈ જ થવાનું નથી, પણ જે થાય છે આપણને આ શરીરના અંદર થાય છે, બરાબર. તો એવું ક્યારેય ન હતું. હરે કૃષ્ણ આત્મા પ્રભુજી. અમર છે એમ કહીએ છે ને, આત્મા અમર છે. થેન્ક યુ પ્રભુજી. આત્મા અમર છે, બરાબર. એનું ક્યારે મરણ થવાનું નથી. ઇવન આપણે એ પણ નથી જાણી શકતા કે આત્માનો જન્મ ક્યારે થયો હતો, બરાબર. એ કોઈ જાણી શકે છે? નથી જાણી શકતા, બરાબર. પરંતુ આપણે અત્યારે આપણી બર્થ ડેટ જોઈએ તો કે ભાઈ આનો જન્મ, પરંતુ એ આત્માને આપણે તો આગળ પણ કેટલા બધા જન્મ લઈને આવી છે, હે. તો એવું ક્યારેય ન હતું કે જયારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય, અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય. અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ, બરાબર. તો અહીંયા આગળ કે છે કે ભાઈ તારા પણ અનેક જન્મો આગળ થઈ ચુક્યા છે, બરાબર. કે પછી ભવિષ્યના અંદર પણ તું નહીં રહેવાનો, એવું ક્યારેય થશે નહીં. ને ભગવાન અહીંયા કે છે કે હું ન રહ્યો હોય કે તું ન રહ્યો, મતલબ એનો એવો જ થયો કે ભગવાનને આ બધી વસ્તુની ખબર છે. એટલો મતલબ કે ભગવાન જ્યારે અહીંયા ગાડી આવે છે તો હવે પોતાના પુત્રની કોને વધારે ખબર હોય? પોતાના પિતાને કે દાદાને, બરાબર ને. તો એ ગાડી ભગવાન કે છે કે ભાઈ પહેલા તું હતો, પરંતુ અર્જુનજીને આ ખબર નથી, બરાબર. આ જ્ઞાન અર્જુનજી પાસે નથી કે મારા આગળના જન્મ થઈ ચુક્યા છે, પરંતુ ભગવાનને ખબર છે. કેમ? કૃષ્ણ ભગવાનને ખબર છે કારણ કે પોતે ભગવાન છે, બરાબર. તો અહીંયા ગાડી કે છે કે એવું પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. કોણ કહી શકે? જેને ખબર હોય, બરાબર ને, કે આત્માનું જ્ઞાન જેની પાસે છે અને જેને આ બધી વસ્તુ જોઈ હોય, બરાબર, જેના અંદરથી આ બધું ઉદ્ભવે છે. ઓકે, તો હવે એને આપણે કેવી રીતે સમજીએ? તો એક કથા છે ચિત્રકેતુ મહારાજની, બરાબર ને. જો ચિત્રકેતુ મહારાજ હતા, ખૂબ એમની પાસે ધન દોલત ને બધું જ હતું, પરંતુ ખાલી એક પુત્રની ખોટ હતી, એ નહોતી. એટલા માટે બહુ જ ઉદાસ રહેતા હતા. તો એક દિવસ અંગીરા ઋષિ આવે છે અને કહે છે કે ભાઈ આટલા ઉદાસ કેમ દેખાય? કે મારી પાસે બધું છે પણ કે મારી પાસે ખાલી પુત્ર નથી. તો અંગીરા ઋષિ કે ભાઈ તારા નસીબમાં જ પુત્ર નથી, અને જો તું એ તારા નસીબમાં ના હોય ને આપણે એની ઈચ્છા રાખીને આવે ને તો કે પછી આપણી શું કહેવાય, અધોગતિ જ થાય, હે ને, આપણને દુઃખનું જ કારણ બનશે. તો પેલો કે કઈ નહીં, કે મને ભલે દુઃખનું કારણ બને જે હોય, કે પણ આ બધાના મેણા ટોણા સાંભળો એના કરતા સારું ને એક પુત્ર તો હશે ને મારો. તો એટલે પછી અંગીરા ઋષિ એમની શક્તિઓથી એમને પુત્રનું વરદાન આપે છે. તો એમને એક પુત્રની પ્રાપ્તિ થાય છે. તો હવે શું થાય છે કે એમની ઘણી બધી રાણીઓ હતી, તો હવે પુત્ર પ્રાપ્ત થાય છે ને, તો જે ચિત્રકેતુ મહારાજ છે ને તો બહુ ખુશ થઈ જાય છે. ને જેના પાસેથી આ પુત્ર પ્રાપ્ત થયો અને રાણી પણ એમની ફેવરેટ બની જાય ને આખો દિવસ એમનો છોકરાની પાછળ જ જાય. એટલે બીજી બધી રાણીઓ હતી ને એની પાછળ એટલો સમય ના આપે, બરાબર ને. એ લોકોને પૂછે ના ને એવું બધું, તો બીજી બધી રાણીઓને
બહુ ખોટું લાગતું કે આપણી સાથે રાજા અત્યારથી કેમ આવું કરે છે. પછી કે છે કે હા આ છે ને આ બધું કારણ આ નાનું બાળક છે ને એ છે. તો એક દિવસે બાળક હોય છે એને ઝેર આપીને આ બધી રાણીઓ એક યોજના બનાવે છે અને એને મારી નાખે છે. બરાબર. તો એક બાળક મરી જાય છે. ચિત્રકેતુ મહારાજ તો સાવ ગાંડા થઈ જાય છે અને પછી શું કહેવાય બહુ જાક્રંદ કરે છે. ત્યારે ફરીથી અંગીરા ઋષિ અને શું કહેવાય નારદ મુનિ ત્યાં આગળ આવે છે અને કે છે કે ભાઈ શું થયું, કે મારા બાળકનું મૃત્યુ થયું છે, પણ હવે હું શું કરું, કે મારે એકવાર એની સાથે ખાલી વાત કરી છે, છેલ્લી વાર, કે તમે છે ને તમારી યોગ શક્તિથી મને એની સાથે ખાલી એકવાર વાત કરી શકે ને એટલું તમે મને કરી આપો. ત્યારે એ વખતે નારદ મુનિ એમને બધું જ જ્ઞાન આપે છે, પરંતુ તેમ છતાં ચિત્રકેતુ મહારાજ કે ના મારે એકવાર વાત કરવી છે. ત્યારે એમની યોગ શક્તિથી નારદ મુનિએ બાળકનો આત્મા જે છે ફરીથી એના અંદર લાવે છે અને કહે છે કે ભાઈ તારા પપ્પા જે છે ને તારા પિતાએ તારી સાથે વાત કરવા માંગે છે. આ બધી જ વસ્તુ ચિત્રકેતુ મહારાજ સાંભળે છે. ત્યારે એ બાળક કે છે કે કયા પિતા, કારણ કે હું તો આગળ ઘણા બધા જન્મો લઈ ચુક્યો છું, હાથીમાં ને કૂતરામાં ને બિલાડીમાં ને ઘણા બધામાં. બરાબર. તો અત્યારે મારા પિતા છે કયા પિતા મારી સાથે વાત કરવા માંગે છે. બરાબર ને. ત્યારે ચિત્રકેતુ મહારાજને આ વસ્તુ સમજાય છે અને જે બાળકના અંદર જે આત્મા આવે છે એ આત્મા ચિત્રકેતુ મહારાજને આ જ્ઞાન આપે છે અને ત્યારથી ચિત્રકેતુ મહારાજ પણ આગળ એમની જીવન ચલાવે છે. બરાબર ને. તો એવી જ રીતે આપણું જે આ શરીર છે, બરાબર, એ તો અત્યારે ખાલી ટેમ્પરરી છે, પરંતુ આત્મા જે છે અમર છે. તો આપણે આગળ પણ ઘણા બધા જન્મો થઈ ચુક્યા છે અને આગળ પણ થશે. તો હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં, હવે બીજા પ્રશ્નનો જવાબ આપે છે કે કોઈ આનંદ નથી. પહેલા કરુણાનો જવાબ આપી દીધો. શું? કે તારી સામે જેટલા લોકો પણ છે ને એ બધા શરીર છે, આત્મા નથી. શરીર છે, આત્મા છે, શરીર આત્મા છે, શરીર નથી. માટે તું એ લોકોને જયારે મારીશ ને ત્યારે એ લોકોના ખાલી શરીર હણાશે, આત્મા તો અમર છે. બરાબર. તો હવે આના અંદર કરુણા કરવાનો કોઈ અંદર કોઈ પોઈન્ટ નથી. બરાબર. કારણ કે તું તારે સામે સગાવાલા કે ગુરુજનોને જો જોઈશ છે એ બધા શું કરશે, આ શરીર છોડીને બીજું શરીરને ધારણ કરશે. માટે આમાં તો તું એ લોકોને ક્યાં મારવાનો છે. બરાબર ને. તો એવી રીતે એને પહેલા પ્રશ્નનો જવાબ આપે છે. હવે બીજો પ્રશ્ન છે કે કોઈ આનંદ નથી. તો કે છે કે હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગની પ્રાપ્તિ કરીશ, અથવા જો તું જીતી જઈશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થાને યુદ્ધ કર. કે બે વસ્તુ છે તારી પાસે, શું આનંદ નથી. હારી જઈશ તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે ને જીતી જઈશ તો આ જે રાજ્ય છે એ મળશે. માટે શું એના અંદર પેલું એ કરે છે. બરાબર. ઉભો થાને યુદ્ધ કર. એટલે આમાં શું આનંદ ના હોય. બરાબર. પછી કે છે કે તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. માટે તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે. કોઈ આનંદ નથી એવું કહે છે ને તું. પરંતુ જો તું આ યુદ્ધ ભૂમિ છોડીને જતો રહીશ તો બધા લોકો શું એવું નહીં કે ભાઈ આને દયા આવી ગઈ એટલે છોડીને જતો રહ્યો. બધા એવી જ વાતો કરશે કે આ તો જો કેવો દુર્બળ થઈ ગયો. બરાબર ને. કે યુદ્ધના અંદર યુદ્ધ જોઈને ભાગી ગયો અને તારું કર્તવ્ય છે, તું ક્ષત્રિય ધર્મ કરવાનું છે. બરાબર. તું ક્ષત્રિય છે એટલે તારું ધર્મ છે યુદ્ધ કરવાનું. તો તું એ છોડીને જતો રહે તો લોકો તારા પર હસશે. બરાબર. ધિક્કારશે તારા સામર્થ્યને. કે આમ તો કહેવા તો બહુ સારો એવો વિદ્વાન, બરાબર, કહેવા તો સારો એવો યોદ્ધા, પરંતુ આ યુદ્ધ છોડીને ભાગી ગયો. બરાબર. તો આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોય. હે ને. તો કે શું આનંદ નથી, યુદ્ધ કર. બરાબર. પછી ત્રીજો પ્રશ્ન છે પાપનો ભય. હે ને. તો કે આ બુદ્ધ યોગમાં પણ પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે હાસ પણ નથી. અને આ માર્ગે કરેલી થોડી સી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. બરાબર. તો તને એવું છે કે આનું પાપ લાગશે, પરંતુ તું એવું કે છે કે ભાઈ પાપ કેમ લાગશે, કે ત્યાં આગળ બધા લોકોને મારી નાખીશું તો એ લોકોના ત્યાં બધા છે, બરાબર, બધા લોકો છે, એ લોકોને મારી નાખીશું તો કેવું લાગશે, મને પાપ લાગશે. તો હવે જે હનુમાનજી છે, બરાબર, તો હનુમાનજી છે એમને પણ તો રામજી માટે યુદ્ધ કર્યું હતું ને. બરાબર. તો ત્યાં આગળ જયારે લંકામાં ગયા તો લંકામાં પણ બીજા ઘણા બધા જીવો હતા ને. તો એ વખતે એમને કેમ એવું ના થયું કે ભાઈ આ લોકોના ઉપર મને દયા આવે છે, અમને તો કશું નથી બગાડ્યું રામ ભગવાનનું, તો હું શું કરવા એ લોકોને, હું લંકાને બાળીશ તો આ લોકો પણ મૃત્યુ પામશે. પરંતુ ત્યાં આગળ એમને એ વસ્તુ બતાવી નહીં. બરાબર. એમને એ પાપનો ભય ત્યાં આગળ લાગ્યો નહીં. કેમ? કારણ કે કામ કોના માટે કરવામાં આવ્યું હતું, ભગવાન માટે. બરાબર. તો જયારે આપણે ભગવાન માટે કોઈ વસ્તુ કરીએ છીએ તો આપણું મહાન ભય. બરાબર. તો મહાન ભય શું, કે ભાઈ આ આપણું જે મૃત્યુ થશે એના પછી મને બીજું કયું શરીર મળશે, એ જ આપણું મહાન ભય હોય ને. બીજું તો શું હોય, મોટામાં મોટો ડર શું હોય, બરાબર, મૃત્યુ. અને એના પછી મૃત્યુ પછી કયું શરીર પ્રાપ્ત થશે. અત્યારે કોઈ એવું કહે કે ભાઈ તમે શું કહે બહુ રૂપિયાના આશક્તિ રાખશો, કઈ છોડવાનું કોશિશ કરશો નહીં, તો તમારી શેમાં ગતિ શેમાં થશે, નેક્સ્ટ બર્થ તમને શેમાં મળશે, કે તમને કૂતરામાં મળશે કાં તો સાપમાં મળશે. બરાબર. તો જેને આવું કહે કે ભાઈ તારો નેક્સ્ટ જન્મ આવો જ થશે, ત્યારથી એ વસ્તુ કરશે એ વ્યક્તિ નહીં કરે. બરાબર. તો કેમ? કારણ કે એને ડર છે ને કે ભાઈ નેક્સ્ટ બર્થમાં હું આવું બન.
બરાબર ને? તો એ છે મહાન ભય. તો અહીંયા ગાડી કહે છે કે જ્યારે ભગવાન માટે કોઈ કાર્ય કરવામાં આવે છે ને ત્યારે આપણે મહાન ભયમાંથી પણ એનો હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. માતાજી અવાજ નથી આવતો, અવાજ જતો રહ્યો. માતાજી નેટવર્ક પ્રોબ્લેમ છે. હરે કૃષ્ણ માનસી માતાજી. હરે કૃષ્ણ. માતાજી ત્યાં સુધી કીર્તન લો ને માતાજી. જય રાધા માધવ કુંજ વિહાર, જય રાધા માધવ કુંજ વિહારી, જય ગોપીજન વલ્લભા ગિરવરધારી, જય ગોપીજન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મને માફ કરશો, થોડાક ટેકનિકલ એરરના કારણે આપણે લેફ્ટ થઈ ગયા. મારે ફરીથી અહીંયા લોગિન થવું પડશે. એક જ મિનિટ. માતાજી મેં તમને હોસ્ટ કર્યા છે. ઓકે માતાજી. એક કામ કરશો માતાજી, તમે સ્ક્રીન શેર કરી શકશો ત્યાં સુધી, કારણ કે મારા બીજું જે પેલું છે એના અંદર થઈ નથી શકતું, એટલા માટે એનું વેઇટિંગ. માનસી માતાજી તમે કરો છો? જો કે હું હા, અહીંયાથી કરું. ટ્રાય કરું છું. થઈ જાય તો સારું છે, પરંતુ માનસી માતાજીને હોસ્ટ આપજો ને, એ કરી શકશે. હા હા, એક જ મિનિટ માતાજી. એમ તો હું અહીંયાથી ટ્રાય કરું જ છું. ઓકે. ચાલો તો આપણે ત્યાં સુધી ચાલુ કરીએ. ઓકે, અવાજ આવે છે મારો? હરે કૃષ્ણ. આવે છે માતાજી. કે મને માફ કરજો, થોડી ટેકનિકલ એરરના કારણે હા, માતાજી. આવું થયું છે. ઓકે કઈ વાંધો નહીં માતાજી. ઓકે માતાજી, હરે કૃષ્ણ, થેન્ક યુ. તો અહીંયા ગાડી જે ભગવાન છે અર્જુનજીને સમજાવી રહ્યા છે કે પરંપરાનો નાશ કેવી રીતે થઈ શકે, બરાબર? તો યસ, મારામાં અનેબલ થાય છે, કનેક્ટ નથી થઈ શકાતું. તો તમે ત્યાં સુધી આ જે સ્લાઇડ છે તમે શેર કરી શકો છો. હા, કરું માતાજી. હા, કેમ કે હું અહીંયાથી ટ્રાય તો કરી જ રહી છું, સાથે સાથે પણ થઈ જાય તો ઠીક છે, નહીં તો ભગવાનની ઈચ્છા. હા, આપણે જ્યારે કલિયુગનો પ્રભાવ આવો, બરાબર, કે આપણે ભગવાનનું જ્યારે કામ કરતા હોઈએ ને ત્યારે કલી આપણા ઉપર આવીને બેસે છે, આપણને ભગવાન મતલબ ભગવત કથાઓ ના કરવા દે. એને ઘણી બધી આવી પ્રોબ્લેમો આવતી રહે જ્યારે ભગવાનનું કામ આપણે કરતા હોઈએ ને ત્યારે. તો એનાથી ડરવાનું નહીં. આવું અમારા ગુરુ મહારાજ અમને કહેતા હોય છે. આઈ હોપ થઈ જશે અત્યારે થોડીક વારમાં. ઓકે, હરી બોલ. થઈ જાય તો સારું છે. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. ભેગા થઈને કલીને હરાવી દઈશું. હા,
એને હારવું જ પડે ને, ભગવાન હોય ત્યાં કોઈનું ચાલે? ના ચાલે. હરી બોલ. ચાલો આપણે બેક આવી ગયા. જસ્ટ અ મિનિટ. જય રાધા માધવ કુંજ બિહારી. હરી બોલ. દેખાય છે સ્ક્રીન? હા માતાજી દેખાય છે. હા હા ચાલો તો અહીંયા ગાડી ભગવાન એમને કહે છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. એટલે કે જેમ કીધું કે આપણા ગામના અંદર એક કુવામાંથી હોય બરાબર ને, તો ત્યાંથી આપણે ઢોરને નવડાવતા હોય, એકમાં પીવાનું પાણી હોય, એકમાં વાસણ ધોવાનું ને, એવી રીતે અલગ અલગ હોય. પરંતુ એ જગ્યાએથી એક વિશાળકાય નદી જતી હોય બરાબર, જળાશય જતું હોય, તો એ બધી જ નાની નાની વસ્તુઓ માટે એ બધી જ જે કામ જે છે એ વિશાળ જળાશયમાંથી પરિપૂર્ણ થઈ જાય છે. માટે હવે તું અહીંયા કહે છે કે પરંપરાનો નાશ થશે, પરંતુ એ પરંપરાના અંદર ધર્મરાજ પોતે કોણ? યુધિષ્ઠિર. યુધિષ્ઠિર જો રાજ્ય કરશે તો પછી આ પરંપરાનો નાશ ક્યાંથી થશે? બરાબર. તો એ પરંપરાને એ તો પોતે ધર્મની સ્થાપના તો એ પોતે કરશે બરાબર ને. તો માટે આ બધી વસ્તુઓ પણ નહીં થાય. માટે પરંપરાનો નાશ થશે એવું કોઈ કારણ અહીંયા ગાડી થશે નહીં બરાબર. પછી 5 જવાબ. અનિર્ણાયકતા, કે હવે હું શું કરું એની મને ખબર પડતી નથી. ત્યારે ભગવાન કહે છે કે હે કુરુનંદન. અહીંયા ગાડી ભગવાન શું કહે છે? એને કુરુનંદન બરાબર ને, કે જે મનુષ્યો આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશ્યમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જો દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે બરાબર. તો દ્રઢ નિશ્ચય કોણ? જે ભક્તિ કરે છે બરાબર, જે ભક્ત છે, જે ગુરુના અંડરમાં કામ કરે છે, ગુરુને શરણાગત થઈને ભક્તિ તરફ આગળ જાય છે, એ દ્રઢ નિશ્ચય હોય છે. એની જે બુદ્ધિ જે છે અલગ અલગ જગ્યાએ વિભક્ત થયેલી હોતી નથી. એટલા માટે જ આપણે જોઈએ છે ને કે અર્જુનજી છે અને એની બુદ્ધિ કેવી છે? એક વસ્તુને કે એક પક્ષીની આંખમાં જ ત્યાં આગળ એને મારવાનું હોય છે બરાબર ને. તો અહીંયા ગાડી આપણે એ જોઈ શકીએ કે અર્જુનજી એ પોતે ભગવાનના ભક્ત છે બરાબર, પરંતુ અહીંયા અર્જુનજી નિમિત્ત બની રહ્યા છે આપણા જેવા લોકો માટે બરાબર, કે આપણને આ જ્ઞાન મળી શકે. માટે દ્રઢ નિશ્ચય ભગવાનના અંદરમાં જઈને આપણે જે કંઈ પણ કામ કરે છે એનાથી આપણે કેવા બનીએ છીએ? દ્રઢ નિશ્ચય બરાબર. તો એ પણ એમનો 5મો જે પ્રશ્ન હતો કે કઈ? અનિર્ણાયકતા, હે ને. તો એનો પણ એમને અહીંયા આગળ જવાબ મળી જાય છે. માટે ભગવાન જે કે છે એ આપણે કરવું જોઈએ. તો હવે કે છે કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મફળ ઉપર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં ને સ્વકર્મ કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં બરાબર. તો સ્વકર્મ કોને કહેવાય બરાબર ને? અહીં ગાડી કર્મણ્ય અધિકાર હસ્તે આ શ્લોક બધાને આવડતો જ હશે બરાબર. તો કે આ બધી જે છે સ્વકર્મ કોને કહેવાય? તો નિયત કર્મ બરાબર, કે તારા જે તું ક્ષત્રિય છે બરાબર, તો ક્ષત્રિયનું કામ છે યુદ્ધ કરવાનું બરાબર. એ રીતે આપણી વર્ણ વ્યવસ્થા છે ને એના અંદર બધાના પોતપોતાના નિયત કર્તવ્ય છે, તો એ કર્તવ્ય કરવાનો આપણો અધિકાર છે, પરંતુ એના ફળ ઉપર આપણો કોઈ અધિકાર નથી બરાબર. આપણે બધા ગૃહસ્થ છીએ, તો ગૃહસ્થનું ધર્મ શું છે બરાબર? તો કે આપણે ઘર ચલાવવાનું અને આપણે જે કાંઈ પણ કમાઈએ છીએ, જે કાંઈ પણ કરીએ છીએ, એ બધું જ આપણે ભગવાનની સેવામાં આપવાનું. ભગવાનની સેવામાં એટલે કે આપણે આપણા બાળકો છે કે આપણા પરિવાર વાળા છે, એ બધાને આપણે કોના માટે? ભગવાનના માટે, કે કંઈક ને કંઈક રીતે ભગવાનની સેવામાં આપણે યુઝ કરવાનું છે. આપણે જે કમાઈએ છીએ એને પણ આપણે ભગવાનની કામમાં યુઝ કરવાનું છે, પરંતુ એ વસ્તુનો અધિકાર, એને ભોગવવાનો અધિકાર, એનું ફળ શું આવશે એના ઉપર આપણો કોઈ જ અધિકાર નથી બરાબર. આપણું કામ માત્ર ને માત્ર કર્મ કરવાનું છે, એના ફળ ઉપર આપણો કોઈ પણ અધિકાર નથી. માટે અહીંયા ગાડી તું આસક્ત થઈશ નહીં. કેમ કે છે ભગવાન આવું? કારણ કે અર્જુનજી કે છે કે યુદ્ધ કરીશ તો આવું થશે, આવું થશે, આવું થશે. અહીંયા કે છે કે તારું કર્મ છે ખાલી યુદ્ધ કરવાનું, તો તારે ખાલી યુદ્ધ જ કરવાનું છે. એનું પરિણામ શું આવશે એના ઉપર તારે કોઈ જ અત્યારે ધ્યાન આપવાની જરૂર નથી, કારણ કે ફળ ઉપર આપણો અધિકાર હોતો નથી
પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે, ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનમાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. બરાબર, કે જ્યારે એને જ્ઞાન થઈ જાય છે અને ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે, જેટલી પણ આપણી ઇન્દ્રિયો છે, બરાબર, જ્યારે ભક્તિ કરીએ છીએ ત્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને આ પ્રમાણે વિશુદ્ધ થયેલું મન, બરાબર, આપણી ઇન્દ્રિયો છે એ આગળ જોઈશું આના પછીની સ્લાઇડમાં કઈ રીતે આપણી ઇન્દ્રિયો કામ કરે છે અને કઈ રીતે આપણે અધોગતિ પામીએ છીએ, બરાબર. પરંતુ અહીંયા ગાડી કહે છે ભગવાન કે મારા માટે જે કામ કરવાનું છે કેવી રીતે, કે આપણે ખાલી કર્મ કરવાનું છે, ફળ ઉપર એની આપણે કોઈ પણ આપણો અધિકાર નથી. તો એવી જ રીતે આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે વિશુદ્ધ દિવ્ય ચેતનમાં રહેલો એને શું કહેવાય છે? સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. જોવાય છે ને આપણને અગ્નિના અંદર, બરાબર, કોણ છે? આ પ્રહલાદ મહારાજને પણ રાખ્યો છે. તો ત્યાં ગાડી એમને કેટલી બધી પ્રોબ્લેમ હતી ને, બરાબર, પરંતુ એ ત્યાં એવા ને એવા જ રહ્યા કે ના ભગવાન માટે, બરાબર ને. તો એ કેવા છે? સ્થિત પ્રજ્ઞ છે. પછી કથિત રીતે નિર્દોષ ચિંતન અતૃપ્ત વાસના અને ક્રોધમાં કેવી રીતે પરિવર્તિત થઈ શકે અને વ્યક્તિના પતનનું કારણ બને. તો આપણે જોઈએ કે આપણે ઇન્દ્રિય તૃપ્તિની વાત કરીએ, ગાડી આપણી ઇન્દ્રિયો કઈ રીતે આપણા પતનનું કારણ બને છે. તો અહીંયા ગાડી ફોટોમાં એક વસ્તુ જોવાય કે શું કહેવાય કે મનુષ્યને કોઈ પ્રત્યે આસક્તિ થાય, કે કોઈ વ્યક્તિ છે, બરાબર, અને એક છોકરી પ્રત્યે આસક્તિ થઈ કે આ તો કેટલી સુંદર સ્ત્રી છે, હે ને, કેટલી સુંદર વ્યક્તિ છે. પછી એનું ચિંતન કે હવે મારે એને ભોગવવી છે, એવી ખાલી ઈચ્છા થાય, બરાબર. તો હવે એનું ચિંતન થાય, ઘરે જઈને એનું ચિંતન કરે છે, બરાબર. પછી શું થાય છે? એના અંદર આસક્તિ વધે છે, એને પામવાની, એને ભોગવાની ઈચ્છા થાય છે. હવે એ જયારે ભોગવે છે ત્યારે એ ભોગવવામાંથી કે ના મળે તો પણ એને ક્રોધ આવે છે, મળી જાય છે તો પણ હવે શું થાય છે? જેટલું મળે છે, જેટલું આપણે કોઈ બી વસ્તુ છે, બરાબર, તો એને આપણે ક્યાં સુધી, આપણી ઇન્દ્રિય ક્યારેય તૃપ્ત થતી નથી, બરાબર ને. તો એનાથી શું થાય છે? કામ ક્રોધ ઉદ્ભવે છે. તો ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે, બરાબર. જ્યારે ક્રોધ આવે છે ત્યારે આપણી સ્મરણ શક્તિનો ભ્રમિત થઈ જાય છે, બરાબર. ભૂલી જવાય છે કે ભાઈ મારી સાથે આવું આગળ થયેલું છે, બરાબર, કે મારે ગુસ્સો નતો કરવા જેવો. કેમ? કારણ કે આગળ પણ મારી સાથે આવું થયું હતું, તેમ છતાં અત્યારે અમારે આ ઇન્દ્રિય ચિંતનથી, ઇન્દ્રિય તૃપ્તિની મારી ભાવનાથી અત્યારે આ કર્મ હું કરી રહ્યો છું કે કરી રહી છું, બરાબર. તેમ છતાં આપણે ક્રોધમાં પરિણમે છે અને પછી આપણી એ બુદ્ધિ જે છે આગળ યાદ રાખવાની જે સ્મરણ શક્તિ છે આપણે ભૂલી જઈએ છીએ અને તેથી આપણે આ કૂપના અંદર, બરાબર, પુનઃ પતન આપણે પામીએ છીએ, પુનઃ કૂપના અંદર, બરાબર. એવી જ રીતે આપણો જયારે જન્મ થાય છે, આગળ આપણે ઘણા બધા જન્મ લઈ ચુક્યા છે, બરાબર, પરંતુ આપણી ઇન્દ્રિય તૃપ્તિ હે કે કંઈક ને કંઈક ભોગવવાની ઈચ્છાને કારણે આપણે આ સંસારના અંદર ફરીથી આવ્યા છે, બરાબર. એનું કારણ પણ આપણી આ ઇન્દ્રિય તૃપ્તિ જ છે, બરાબર. તો આપણને કોઈ વસ્તુ જોઈએ, પછી એની સાથે અટેચમેન્ટ થાય, પછી એને ભોગવવાની ઈચ્છા થાય, એ ના થાય એટલે શું થાય છે? ગુસ્સો આવે, બરાબર. ગુસ્સોથી આપણું જે ડેલ્યુઝન, બરાબર, પછી શું કહેવાય, આપણી જે મેમરી લોસ થઈ જાય, બરાબર, અને છેલ્લે આપણું પૂર્ણ પતન થાય છે. તો એવી જ રીતે અર્જુનના ન લડવાના કારણો 5 હતા અને એની સામે ભગવાનને એમને 5 જવાબ આપ્યા. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે હરે. મને માફ કરશો, આજે મારાથી જો